કેનેડામાં જોબ ફાઇન્ડ કરવા માટે તમારે રિઝ્યુમ બનાવવું જરૂરી હોય છે અને રિઝ્યુમમાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવાનું બહુ જ જરૂરી હોય છે. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને કેનેડામાં જોબ મેળવવા માટે કઈ રીતનું રિઝ્યુમ બનાવવું જરૂરી છે તેના વિશે જાણકારી આપીશ, તો વિડીયોને છેક સુધી જરૂરથી જોશો. નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ મિત્રો. ઝીલ ઇમિગ્રેશનની આ ચેનલમાં હું કલ્પેશ તળાવિયા તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આજનો વિડીયો શરૂ કરતા પહેલા હું તમને અમારી કન્સલ્ટન્સીની એક નાનકડી જાણકારી આપવા માંગુ છું. અમે આ YouTube ચેનલમાં વિઝિટર વિઝા, સ્ટુડન્ટ વિઝા અને ઇમિગ્રેશન વિઝા સાથે જોડાયેલી ઘણી બધી નવી અપડેટ, ન્યૂઝ અને માહિતીના વિડીયોઝ અપલોડ કરીએ છીએ, જેથી કરીને લેટેસ્ટ માહિતી તમારા સુધી ઝડપથી પહોંચતી રહે અને તમે તેનો ઉપયોગ કરી શકો. કેનેડામાં જોબ મેળવવા માટે તમારું રિઝ્યુમ સારું એવું હોવું જોઈએ. તમે જે પણ ફિલ્ડમાં જોબ મેળવવા માંગો છો તેના વિશે પહેલા થોડું રિસર્ચ કરો. આ ઉપરાંત તમારે જે પણ કંપનીમાં એપ્લિકેશન કરવી હોય તો તે કંપનીમાં તેના વિશે પહેલેથી થોડી માહિતી મેળવો, દ્રશ્યમ 2 ની જેમ તેના વિશે રિસર્ચ કરો. ત્યાર પછી તમે તમારા પ્રોફેશનલ બેકગ્રાઉન્ડને સરખી રીતે તેમાં ટાઈપ કરી શકો છો, જેથી કરીને તમને જોબ મેળવવા માટે થોડી વધારે સરળતા થઈ જાય. તો હવે હું તમને જણાવું છું કે કેનેડા માટે તમારે રિઝ્યુમ બનાવવા માટે કેટલી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌથી પહેલા તો જ્યારે તમે રિઝ્યુમ બનાવો તો તમારો ફોટો તેમાં મૂકશો નહીં, કારણ કે કેનેડામાં તમારા CV સાથે તેમાં ફોટો મૂકવો જરૂરી નથી. સામાન્ય રીતે તમારા CV માં ફક્ત એ જ માહિતીની જરૂર છે કે જે તમે જોબમાં એપ્લાય કરો છો અને તેના રિલેટેડ હોય છે. ત્યારબાદ કોઈ પણ વસ્તુ ઓવર શેર ના કરશો. તમારા CV માં બહુ જ પર્સનલ ઇન્ફોર્મેશન એડ કરવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. ઘણા લોકો એમ્પ્લોયર એમ હોય છે તેમને માત્ર તમારું નામ અને તમારો સંપર્ક કેવી રીતે કરવો તેની જરૂરિયાત હોય છે. હવે તમે કયા દેશના છો, તમારી કઈ જ્ઞાતિ છે, જાતિ છે, ધર્મ છે, મેરિડ છો, અનમેરિડ છો, એવી કોઈ પણ પ્રકારની પર્સનલ ઇન્ફોર્મેશનની તેમને જરૂર જ નથી હોતી. અને જો ઇન્ટરવ્યુમાં આ પ્રકારના કોઈ ક્વેશ્ચન પૂછવામાં આવે તો તે ગેરકાયદેસર પણ હોઈ શકે છે. આ ઉપરાંત તમારો સીન નંબર એટલે કે સોશિયલ ઇન્સ્યોરન્સ નંબર એ કોઈ પણ જગ્યાએ શેર કરવાનો હોતો નથી, જેથી કરીને રિઝ્યુમમાં તમારો સીન નંબર એડ કરવાની કોઈ જરૂર રહેતી નથી. જ્યાં સુધી તેઓ તમને જોબ ઉપર એમ્પ્લોય તરીકે હાયર ના કરે ત્યાં સુધી તેમને સીન નંબરની કોઈ પણ પ્રકારની જરૂર રહેતી નથી, અને તે બહુ જ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, જેથી કરીને જ્યાં લીગલી જરૂરી હોય ત્યાં જ તમારો સીન નંબર શેર કરો. હવે તમારા CV માં ફક્ત તમારી જે સ્કિલ હોય છે એટલે કે તમારો કોઈ એક્સપિરિયન્સ હોય છે, તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ એવી જે જરૂરી માહિતી હોય છે તે ખાસ લખવાની જરૂર હોય છે, કારણ કે તેના દ્વારા તેઓ તમારો કોન્ટેક્ટ કરી શકે. ખાસ કરીને જો તેઓ કોઈ અલગ સિટીમાં જોબ શોધી રહ્યા છો તમે, તો આ બધી જ માહિતી બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમે એવું બતાવવા માંગતા હોય કે તમે જ્યાં પણ જોબ કરવા આવવાના છો તે તમારા ઘરથી ઘણું દૂર છે, તો તમે વધુ તમારું એડ્રેસ તેમાં લખી શકો છો. હવે આ ઉપરાંત જો તમે એવું ઈચ્છતા હો કે જે એમ્પ્લોયર છે તે તમારા ઉપર જે ફ્રેશ એક્સપિરિયન્સ છે તે જ તેમને જોવે, તમે હજી તમારી કેરિયરની શરૂઆત કરી છે અને તમારી પાસે બહુ સારો એક્સપિરિયન્સ નથી, તો તમે તેમાં એક એવી વસ્તુ એડ કરી શકો છો કે જે તમારી પોસ્ટિંગ સાથે રિલેટેડ હોય. સામાન્ય રીતે તમારો જે રિઝ્યુમ છે તે ટૂંકો અને વ્યવસ્થિત રાખો, કારણ કે જે તમને હાયર કરવાના છે તે કોઈ વાર્તા વાંચી રહ્યા હોય તેવું તેમને ન લાગવું જોઈએ. અને એ વાતનું ધ્યાન રાખો કે તમે જ્યારે તમારો CV બનાવો છો ત્યારે બધી ડિટેલ્સ 1 અથવા 2 પેજની અંદર આવી જવી જોઈએ, જેથી કરીને તેમને જે કોઈ પણ ડિટેલ્સ જોઈતી હોય તો તે સરળતાથી મેળવી શકે છે. હવે જો તમારા એમ્પ્લોયરને રેફરન્સ જોઈતો હશે તો તેઓ તમને સામેથી પૂછી લેશે, કેમ કે જ્યારે તમે તેની સાથે ફેસ ટુ ફેસ મીટિંગ કરો છો ત્યારે જો તમે તેમને રેફરન્સ વિશે કહેશો તો એ વધારે સારું લાગશે. તમે જે પ્રકારની જોબ કરવા માંગો છો તેને રિલેટેડ તમારો રિઝ્યુમ બનાવો. એવું ના કરો કે કોઈ એક રિઝ્યુમ બનાવો છો અને તમે બધી જોબ માટે બધી જગ્યાએ એક જ પ્રકારનું રિઝ્યુમ આપો છો, કારણ કે જો તમે દરેક જોબ પ્રમાણે અલગ અલગ રિઝ્યુમને, તમારી સ્કિલને, તમારી ડિટેલ્સ અલગથી જોવા મળી શકે. આ ઉપરાંત એક જ જગ્યાએ રિઝ્યુમ મોકલવાને બદલે તમે અલગ અલગ જગ્યાએ અલગ અલગ રિઝ્યુમ મોકલી શકો છો, જેથી કરીને તમે વહેલામાં વહેલું રિઝલ્ટ મેળવી શકો છો. અને આ ઉપરાંત તમે જે જોબમાં એપ્લાય કરવા જઈ રહ્યા છો તો તે જોબ માટે એમ્પ્લોયર શું ફાઇન્ડ કરી રહ્યા છે તેનું થોડું રિસર્ચ કરો અને તે પ્રમાણે પોતાને તૈયાર કરો.
આ ઉપરાંત તમારા રિઝ્યુમના પહેલા પેજ ઉપર તમારી જે સારી સ્કિલ છે તેને ભૂલ્યા વગર એટલે કે યાદ રાખીને તેને એડ કરો, જેથી કરીને એમ્પ્લોયર તે પહેલા જોઈ શકે. આ સિવાય જો પોસિબલ હોય તો તમારી જે અચીવમેન્ટ છે તેને નંબર સાથે કમ્પેર કરવાની કોશિશ કરો. ફોર એક્ઝામ્પલ કે જો તમે આગળની જોબમાં મેનેજર હો તો મેન્શન કરો કે તમે કેટલા લોકોની રિસ્પોન્સિબિલિટી હેન્ડલ કરતા હતા, અથવા તો જો તમે કોઈ સેલિંગ કર્યું છે તો તમે એવી રીતના કઈ રીતે અને કેટલી વસ્તુઓનો સેલ કરી છે અને દર મહિને કેટલો બેનિફિટ થયો છે. આવી રીતે તમારી જે અચીવમેન્ટ છે તેનું એક લિસ્ટ બનાવો કે જે તમને એમ્પ્લોયર તેને સરળતાથી સમજી શકે. આ ઉપરાંત તમારી પાસે સારું એવું વર્ક એથિક્સ છે જે બોલવાનો કોઈ મતલબ નથી, પરંતુ તમે તેને પ્રેક્ટિકલ વેમાં એક્સપ્લેન કરી શકો છો. જેમ કે તમારી કંપનીની વેબસાઇટ ઉપર એક વર્ષમાં કેટલો પ્રોફિટ વધાર્યો છે તે તમે તેમને બતાવી શકો છો. ત્યારબાદ તમે જે કંઈ પણ લખો છો તે એકદમ શોર્ટમાં યોગ્ય ક્લિયર રીતે લખવા જોઈએ અને તમે કોઈ ત્રીજી વ્યક્તિ માટે લખો છો તો તે શોર્ટ ફોર્મેટમાં લખવું જોઈએ. તેમાં હું કે મારું એવું કંઈ પણ ના લખવું જોઈએ. તમારા વર્કના એક્સપિરિયન્સ માટે તમે જે કંપનીમાં જોબ કરતા હતા તે કંપનીનું નામ અને એડ્રેસ પણ ઉમેરી શકો છો અને તમારી જે કંઈ પણ રિસ્પોન્સિબિલિટી હતી તેનું એક લિસ્ટ બનાવો અને તમે જેટલા સમય માટે તે કંપની માટે કામ કર્યું છે તે સમય માટે પણ તે ડિટેલ્સ તેમાં એડ કરો. જેમ કે તમે 1 વર્ષ 2 વર્ષ માટે ત્યાં જોબ કરી છે તો તમે 2 વર્ષ અથવા તો 1 વર્ષનો એક્સપિરિયન્સ બતાવી શકો છો. હવે આના સિવાય તમે તમારી એજ્યુકેશન ડિટેલ્સ સારી રીતે બતાવી શકો છો. તમે કેવી રીતે તમારું એજ્યુકેશન કમ્પ્લીટ કર્યું છે, તમારા એજ્યુકેશનમાં ગ્રેડ શું છે તે પણ તેમાં બતાવી શકો છો. તો આટલી વસ્તુઓ ધ્યાન રાખવાથી તમારા કહેણામાં સારો એવો રિઝ્યુમ બની શકે છે. અને જો સારો એવો રિઝ્યુમ બનાવી શકો છો આ વિડિયો જોઈને, તો આ વિડિયોને લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો કે તમે આ વિડિયો જોઈને રિઝ્યુમ બનાવ્યો અને એના લીધે તમને જોબ મળી હોય. તો જરૂરથી આ વિડિયોના કોમેન્ટ બોક્સમાં એ મેન્શન કરો, જેથી કરીને બીજા લોકોને પણ રિઝ્યુમ કઈ રીતે બનાવો તે શીખવા મળે અને તેની મદદથી તેઓ પણ પોતાની જોબ કરી શકે અને સારા એવા પૈસા કમાવીને દેશમાં એમના માતા પિતાને મોકલી શકે, અથવા તો એ રૂપિયાથી પોતાની લાઈફસ્ટાઈલ પોતાની કન્ટ્રીમાં એટલે કે કેનેડામાં છો તો સારી એવી લાઈફસ્ટાઈલ તમે જીવી શકો. તો આ હતી રિઝ્યુમ બનાવવા અંગેની માહિતી. આ વિડિયો તમે અહીં સુધી જોયો જ છે એટલે કે આ વિડિયો તમને જરૂરથી ગમ્યો છે. તો આ વિડિયોને જરૂરથી લાઈક કરો અને તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોલ કર્યા પહેલા તમે આ YouTube ચેનલના આ વિડિયોમાં કોમેન્ટ કરો. આપની લાઈક અને કોમેન્ટ અમને નવા વિડિયો બનાવવા માટે મોટિવેટ કરે છે. આપની કોમેન્ટના અમે સમયાંતરે તમને જવાબ પણ આપીશું. અને જો આ ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી કરીને વિઝાને લગતી તદ્દન નવી માહિતી તમને ઝડપથી મળી જાય. જો તમારા કોઈ મિત્ર સગા સંબંધી વિઝા માટેની તૈયારી કરી રહ્યા હોય તો આ વિડિયો તેમને જરૂરથી ફોરવર્ડ કરો. ઝીલ ઇમિગ્રેશનનું જરૂરથી સજેશન કરો. તમારી નાની એવી મદદથી કોઈનું વિદેશ જવાનું સપનું સાકાર થઈ શકશે. થેન્ક યુ. જય હિન્દ. વંદે માતરમ. I see her rolling up, Uber black Cadillac, high heel boots and a sexy body full of tats.